યાર દીપક, જ્યારે ગિટાર વગાડે છે ને ત્યારે સંગીત નહીં, કોઈની યાદોને અવાજ આપે છે. પ્રેમ સંગીત જેવો જ હોય છે. ગાય તો બધાય શકે પણ અનુભવી ન શકે. તો યાર જ્યોતિ માટે જ વગાડે છે ને, સાચું ને? જ્યોતિ, તને એક વાત કરું? જયદેવ ગમે કે દીપક ગમે? જયદેવ પાસે તો બધુંય છે. જે દીપક પાસે છે ને તે શબ્દોમાં સમજાવી ના શકાય. હાલો, હોળી આવે છે. હું જ્યોતિને પ્રપોઝ કરવાનો, અને કોઈ પણ મારા રસ્તામાં આડો આવ્યો ને તો હું એની સ્ટોરી ત્યાં જ પૂરી કરી દઈશ. દીપક, આજે તારા દિલનો રંગ જ્યોતિને બતાવી દે. જ્યોતિ, હું ઘણા સમયથી જ્યોતિ, મારી જિંદગીમાં ઘણા રંગો આવ્યા, પણ તારા વગર ફીકું છે. તું એ રંગ છે ને જે મારી દુનિયાને જીવંત બનાવે છે. આઈ લવ યુ જ્યોતિ. કેટલીક વાર આપણે પ્રેમ કરતા નથી હારતા, પણ સમય સામે હારી જવું પડે છે. જયદેવ, પ્રેમ કોઈ સ્પર્ધા નથી. તો દીપક વિશે કેમ ખોટું બોલ્યો? તો હું હારવા નહોતો માંગતો ને, એટલા માટે. પણ પ્રેમ જીતવા માટે નહીં, સમજવા માટે હોય છે. આજે હોળી છે ને બધા રંગમાં રંગાયા હોય છે, પણ મારી જિંદગી આજે પણ સફેદ છે. દીપક, હંમેશા રંગો ચહેરા ઉપર નહીં, દિલમાં હોવા જોઈએ. પણ મારા દિલમાં હવે કોઈ રંગ બાકી રહ્યા નથી. મારા દિલના રંગ હંમેશા તારા માટે જ હતા, પણ તે મને પૂછ્યું જ નથી. એટલે કે તું મને? હા, હું તને પ્રેમ કરું છું, અને તારી શાંતિમાં જ મને મારી દુનિયા મળે છે. અરે વાહ, આ હોળીનો રંગ તો દિલ સુધી પહોંચી ગયો લાગે છે. માફ કરજે દીપક, પ્રેમ પૈસાથી નહીં દિલથી જીતાય છે. ચાલો બધા સાથે મળીને હોળી રમીએ. આજે સમજાયું કે પ્રેમનો સૌથી સુંદર રંગ વિશ્વાસ હોય છે. હા, એ પ્રેમનો રંગ ક્યારેય ફીકો પડતો નથી. ચાલો બધા આગળ જઈને હોળી રમીએ. આવડ ચડી ફર ફૂલડે, ચંદી બંદા ચડી આડપે તે. આ જયદેવ દાફડા આયા વધે. આ તો છે ચકલીનું ચૂચું ને કબૂતરનું ઘૂઘું. આ તો છે પ્રેમની હોળીનો રંગ. આ તો પ્રેમની હોળી છે, અને આ તો જ્યોતિના દિલની હોળી છે. હેપી હોળી! હેપી હોળી!